गुड इवनिंग विद्यार्थी मित्रों, नमस्कार, केम छो, मजा में? धोरण 10 विज्ञान अने टेक्नोलॉजी चेप्टर नंबर 15 अपनो चाली रह्यो छे। तो लास्ट टाइम आपणे अपना पर्यावरण नी वात करेली। चलो, पर्यावरण एटले शुं? तो के जेनी अंदर कोण रहेलू होय? यस, वनस्पतिओ। बीजा सजीव तरीके कोण होय? प्राणीओ। त्रीजू कोण होय? मानव। तो त्रण सजीव अने सूक्ष्म जीवो पण आवी जाय, जे एक बीजा साथे आंतर क्रियाओ करे छे। कई क्रियाओ करे छे? आंतर क्रियाओ करे छे। अने पाछा वसे छे क्या? यस, भौतिक परिसर मां वसे छे। परिसर एटले शुं? तो के आवरण। कई काले आपणे वात करी हती परि प्लस आवरण। तो आपणने कोई प्रश्न पूछे के पर्यावरण एटले शुं? तो वनस्पतिओ, प्राणीओ अने मानव सहित बधा ज सजीवो साथे संकळायेलो होय अने भौतिक परिसरमां पोतानुं अस्तित्व टकાવતા હોય, પોતાનું જીવન જીવતા હોય, તો તેને આપણે શું કહીએ છીએ? યસ, એને આપણે પર્યાવરણ તરીકે ઓળખીએ છીએ। ઓકે, એને આપણે પર્યાવરણ તરીકે ઓળખીએ છીએ। ઓકે, તો એ જે પર્યાવરણ છે, તો એમની અંદર આપણે આજે વાત કરીશું ઓઝોન। થોડા પ્રશ્નો, બે ત્રણ પ્રશ્નો ગઈકાલે આપણે ચલાવ્યા હતા, એમનું રિવિઝન કરીએ। તો આ જે ઓઝોન છે, ચાલો ઓઝોનનું સૂત્ર બોલો, ઓઝોનનું સૂત્ર બોલો, અથવા સંજ્ઞા કોણ? O3, આને કહેવાય ઓઝોન। ઓકે, ઓઝોન। હવે આ ધારો કે પૃથ્વીની સપાટી અથવા દરિયાની સપાટી છે, તો ત્યાંથી અહીંયા પહેલું આવરણ એ આપણું ટ્રોપોસ્ફિયર છે। ન યાદ રહે તો યાદ રાખવાનું, આપણે પૃથ્વી પર ઉભા હોઈએ, અહીંયા આપણે ઉભા છીએ બરોબર, તો આપણે ટોપી પહેરીએ, માથા પર ટોપી પહેરી ને એના પરથી યાદ રાખો ટ્રોપો, ટોપો એટલે ટ્રોપોસ્ફિયર। એના ઉપરનું આવરણ કોણ છે? સ્ટ્રેટોસ્ફિયર। અને આ સ્ટ્રેટોસ્ફિયર ની અંદર કયો વાયુ આવેલો છે? યસ, ઓઝોન વાયુ। એક માર્ક ની અંદર તમને પ્રશ્ન પૂછી શકે। ઓકે, ઓઝોન નું નિર્માણ કેવી રીતે થાય? તો ગઈકાલે આપણે વાત કરી હતી, એને ટૂંક સમયમાં આપણે રિવિઝન કરીને આગળ વધીએ। વાતાવરણમાંનો કોણ છે? ઓક્સિજન। અહીંયા સૂર્યપ્રકાશ હોય, આપણા દાદા, સૂર્યમાંથી આવતા પ્રકાશીય કિરણો આ ઓઝોન ઉપર, ઓક્સિજન ઉપર પડે, યુવી કિરણો કહેવાય, અલ્ટ્રાવાયોલેટ કિરણો, અને એમાંથી બે નવજાત ઓક્સિજન પરમાણુ છૂટા પડે। આ અણુ છે અને આ કોણ છે? પરમાણુ છે બરોબર, આ પણ પરમાણુ છે। તમે જુઓ તો બે નવજાત ઓક્સિજન પરમાણુ એમાંથી છૂટા પડે છે। હવે આ જે નવજાત ઓક્સિજન પરમાણુ છે, તે વાતાવરણમાંના ઓક્સિજન સાથે સંયોજે O2 સાથે, અને એમાંથી ઓઝોનનું નિર્માણ કરે છે। આને કહેવાય ઓઝોનનું નિર્માણ। આવડશે? બે માર્ક્સ ની અંદર એ તમને પ્રશ્ન પૂછશે, ઓઝોનનું સ્તરનું નિર્માણ સમજાવો। ઓઝોન સ્તર કયા આવરણમાં આવેલું છે? સ્ટ્રેટોસ્ફિયરમાં। એની સંજ્ઞા શું છે? O3। ઓકે, ચાલો, ત્યાર પછી આપણી વાત છે ઓઝોન સ્તરની અગત્યતા। તમે કાલે વાત કરી છે કે ઓઝોન સ્તર શું કરશે, તો સમજી લો કે આપણો સૂર્ય છે, સૂર્ય દાદા છે, એમાંથી આવતા પારજાંબલી કિરણો આ આપણી પૃથ્વીની સપાટી છે, આ પૃથ્વી છે, અને એની ઉપર રહેલા સૂક્ષ્મ જીવો, વનસ્પતિઓ, પ્રાણીઓ અને માનવ આ બધા વસે છે ને પૃથ્વી પર। તો સૂર્યમાંથી આવતા પારજાંબલી કિરણો અલ્ટ્રાવાયોલેટ કિરણો છે, અને માનો કે આપણો આ સ્ટ્રેટોસ્ફિયર છે, અને એમાં કોણ આવેલો છે? ઓઝોન। તો માનો કે આ બધા ઓઝોન છે, આ બધું ઓઝોનનું સ્તર છે।
આખું ઓઝોન નું સ્તર હોય આ રીતે, તો સૂર્યમાંથી આવતા પારજામલી કિરણો જે છે એ ઓઝોન એને શું કરે છે, શોષી લે છે, એટલે ઓઝોન અલ્ટ્રા વાયોલેટ કિરણો નું શોષણ કરે છે, તમને દેખાય છે અહીંયા, અને એને હવે આ યુવી કિરણોને પૃથ્વી સુધી પહોંચવા દેતા નથી અને માનવનું શું કરે છે, રક્ષણ. કીધું જો આવા પારજામલી કિરણો એ મનુષ્ય ઉપર પડે, ચામડી ઉપર પડે તો એને શું થાય, યસ ચામડીનું કેન્સર થાય, અને જો આંખ ઉપર પડે તો આંખ ઉપર પડે તો આંખને લગતી, મેં તમને કાલ વાત કરી દીધી, અંધાપો આવી જાય, મોતિયો આવી જાય, બરોબર છે, તો આવું ન થાય એટલે કેન્સર સામે અને આંખમાં લગતી વિવિધ સમસ્યાઓ સામે શું આપે છે, રક્ષણ. કોણ આપે છે, ઓઝોન. તો ઓઝોન આપણને કેન્સર સામે આપણને રક્ષણ આપે છે અને આંખને લગતી જે સમસ્યાઓ છે એનાથી આપણને રક્ષણ આપે છે. એટલે પારજામલી કિરણો પૃથ્વી સુધી આપણને અટકાવવામાં મહત્વનો ભાગ ભજવે છે. કોણ, ઓઝોન. ચલો, ઓઝોન સ્તરના ઘટાડા માટે જવાબદાર પરિબળ કોણ છે, તો કે સીએફસી, ક્લોરો ફ્લોરો કાર્બન. સીએફસી, ક્લોરો ફ્લોરો કાર્બન. ચાલો, તમારી જાણકારી માટે એક સરસ મજાની આપણે વાત કરી લઈએ. મિત્રો, મનુષ્ય પોતે સ્વાર્થીલો માણસ છે. શા માટે આવું બોલું છું, તો કે આપણે પોતે સ્વાર્થી એટલા માટે છે કે પર્યાવરણને નુકસાન કરીએ છીએ, અને આપણે એસી નો ઉપયોગ કરીએ છીએ, રેફ્રિજરેટર નો ઉપયોગ કરીએ છીએ, બોલો કરીએ છીએ, યસ. તો આ એસી અને રેફ્રિજરેટરમાં ઠંડક પેદા કરવા માટે ભરવામાં આવતા વાયુનું નામ શું છે, યસ, સીએફસી છે. હવે આ ઠંડક ઉત્પન્ન થાય ત્યારે એસી ને રેફ્રિજરેટર માંથી સીએફસી વાયુ બહાર આવે અને એમાં રહેલો ક્લોરિન, ક્લોરો, સી એટલે ક્લોરો, તો ક્લોરો ફ્લોરો કાર્બન જે છે, તો યાદ રાખજો એક ક્લોરિન પરમાણુ, બરોબર છે, એક ક્લોરિન નો પરમાણુ એ ઓઝોન ના 100,000 અણુને તોડે છે, 100,000 અણુને તોડે છે, બરાબર સમજો, સમજી લો કે આપણે એસી અને રેફ્રિજરેટર ની અંદર આપણે ઠંડક ઉત્પન્ન કરવા માટે કયો વાયુ ભરીએ છીએ, યસ, ક્લોરો ફ્લોરો કાર્બન ભરીએ છીએ. તો આ જે ક્લોરો ફ્લોરો કાર્બન છે એમાં ક્લોરિન નો એક પરમાણુ ઓઝોન ના કેટલા, જો પરમાણુ ની વાત કરું છું, પરમાણુ છે ને અણુ છે, ઓઝોન ના 100,000 અણુને તોડે છે. તો પર્યાવરણને આપણે શું કરી રહ્યા છીએ, યસ, નુકસાન કરી રહ્યા છે. એટલે અહીંયા તમને કીધું કે માનવ સંશ્લેષિત રસાયણો માંથી ઉત્પન્ન થાય છે અને એનો આપણે એસી અને રેફ્રિજરેટર માટે શું કરીએ છીએ, ઉપયોગ કરીએ છીએ. તો ઓઝોન સ્તરના ઘટાડા માટે મુખ્ય પરિબળ કોણ છે, એસી અને રેફ્રિજરેટરમાં ભરવામાં આવતો ક્લોરો ફ્લોરો કાર્બન છે, જે ઠંડક ઉત્પન્ન કરે છે, બરોબર છે, અને બહાર આવે તો વાતાવરણની અંદર સ્ટ્રેટોસ્ફિયરમાં રહેલા ઓઝોનના 100,000 અણુને શું કરે છે, તોડી નાખે છે, બરોબર છે. 3 વર્ષ પહેલા આ એક એમસીક્યુ પૂછાઈ ગયો બોર્ડમાં વિદ્યાર્થી મિત્રો, કે ક્લોરિન નો એક પરમાણુ કેટલા ઓઝોનને તોડે છે, 100,000 અણુને તોડે છે, બરોબર છે. હાલમાં આપણા અભ્યાસક્રમમાં એની કોઈ વાત નથી કરી, પણ આપણી જાણકારી માટે યાદ રાખવાનું, બરોબર. કદાચ આવો પ્રશ્ન પૂછી શકે કે ભાઈ ક્લોરિન નો એક પરમાણુ કેટલા ઓઝોનને તોડે છે, 100,000 ઓઝોનના અણુને એ તોડી કાઢે છે, બરોબર છે. તો આ તો ઓઝોન સ્તરના ઘટાડા માટેના પરિબળો. ઓકે, ગઈકાલે મેં તમને 28મો પ્રશ્ન હોમવર્કમાં કહેલો વાંચવાનો, વાંચ્યો તમે બધાએ, હાથ ઊંચો કરો તો વાંચ્યો તમે, સ્ક્રીન ઓન કરો તો બધાએ, અરે વાહ, સરસ, ઓકે, ગુડ, સરસ, થેન્ક યુ વિદ્યાર્થી મિત્રો, તમારો ખૂબ ખૂબ આભાર. આવી જ રીતે વર્ક કરતા રહીશું, પાર્થ પરિવાર સાથે જોડાતા રહીશું અને આપણે કન્ટિન્યુ આગળ વધીએ. ચાલો, હવે એ જ 28મો પ્રશ્ન જે છે તમારા ચોપડીના સ્વાધ્યાયનો પ્રશ્ન છે. જો ઓઝોન સ્તરના વિઘટનથી આપણા માટે ચિંતાનો વિષય શા માટે છે, આ પહેલી વાત જે આપણે કરી ગયા છે, કરી ગયા કે ન કરી ગયા, કરી ગયા ને, ઓકે. બીજી વાત છે, આ વિઘટનને આપણે રોકવું હોય, એને સીમિત કરવું હોય, મર્યાદિત કરવું હોય તો કેવા કેવા પગલા લેવા જોઈએ. ચાલો, તો એની એ વાત કરીએ, તો ઓઝોન સ્તરનું વિઘટન માટે આપણે ચિંતાનો વિષય છે, કારણ કે ઓઝોન સ્તર શું કરશે, ચાલો વિચારો. હમણાં જ મેં તમને સમજાવ્યું હતું, જો અહીંયા ઉપરના ભાગમાં
સૂર્યમાંથી પ્રકાશના કિરણો આવ્યા આવ્યા તો એ કયા કિરણો છે યુવી કિરણો જે ઓઝોન એનું શું કરે છે શોષણ કરે છે તો તમે જો આપણે ચિંતાનો વિષય છે એટલે અહીં આપણને પહેલું કીધું પારજામલી કિરણોને પૃથ્વી સુધી આવતા શું કરે છે રોકે છે અને જેથી મનુષ્યને તેની હાનિકારક અસર કેવી કેવી બોલો ચામડીના કેન્સર આંખને લગતી સમસ્યાઓથી શું મળે છે રક્ષણ તો ઓઝોન શું કરે છે પૃથ્વી પર રહેલા સજીવોને રક્ષણ આપે છે પૃથ્વી પર રહેલા સજીવોને રક્ષણ આપે છે એટલે એનું ઘણું નુકસાન થઈ શકે તેમ છે એનાથી શું કરે છે બચાવે છે કોણ બચાવે છે ઓઝોન તો ખ્યાલ આવી ગયો તો ચિંતા કરવા જેવું છે કે નહીં હા બરોબર ચાલો બીજી વાત છે ઓઝોન સ્તરના વિઘટનને આપણે અટકાવવું હોય એને સીમિત કરવું કેવા કેવા પગલા લેવાના તો આપણે રેફ્રિજરેટર એસીનો ઉપયોગ કરવો કેવો કરવાનો ઓછો કરવાનો એમાં રહેલો ચાલો ઓઝોન માટે ઓઝોનના ઘટાડા માટે કોણ જવાબદાર છે યસ ક્લોરોફ્લોરોકાર્બન છે તમને પરીક્ષામાં પૂછે કે ઓઝોનના ઘટાડા માટે મહત્વનું પરિબળ કયું છે એક માસ માટે તો એનો જવાબ કોણ આપશો આપણે ક્લોરોફ્લોરોકાર્બન છે તો અહીં જો તમને કીધું ને પગલા સીમિત એને અટકાવવું હોય આપણે યોગ્ય માત્રામાં એનો ઉપયોગ કરો તો શું કરવાનું તો કે મુખ્યત્વે ક્લોરોફ્લોરોકાર્બન જે છે એ માનવ સંશ્લેષિત રસાયણ છે તો એને ક્યાં ક્યાં ઉપયોગ થાય છે રેફ્રિજરેટરમાં એસીમાં અને અગ્નિશમન એટલે ઠારવા માટે તો શક્ય હોય તો આવી વસ્તુનો ઉપયોગ જો શું કરવો જોઈએ સીમિત કરવો જોઈએ ઘટાડવો જોઈએ અને એને વાપરવો બંધ કરી દેવો જોઈએ હા દરેક વ્યક્તિ છે ત્યારે આપણે માનો કે ઉનાળો છે તો આપણે રેફ્રિજરેટરનો ઉપયોગ કરીએ જ છીએ એસીનો પણ ઉપયોગ કરીએ છીએ કરો છો કે નથી કરતા હે તો એનો ઉપયોગ શું કરવાનો ઘટાડી દેવાનો ઓકે ખ્યાલ આવે છે મિત્રો હલો ખ્યાલ આવે છે ને અરે વાહ સરસ તો એનો ઉપયોગ તો આવું આપણે કેટલાક તમને ખ્યાલ છે કે કેટલાક એવા બહુ સાધનો હોય માનો કે વેહિકલ હોય એવા કે બહુ ધુમાડો સાયલેન્સરમાંથી ઉત્પન્ન કરતા હોય તો એને અટકાવી દેવા પડે બરોબર છે જેને આપણે કહીએ પોલ્યુશન અંડર કંટ્રોલ PUC એમ અહીંયા 1987 પછીના સાધનો પર્યાવરણ કાર્યક્રમ બરોબર છે એનું નામ છે UNEP નું પૂરું નામ છે યુનાઇટેડ નેશનલ એન્વાયરમેન્ટલ પ્રોગ્રામ શું નામ છે પૂરું યુનાઇટેડ નેશનલ એન્વાયરમેન્ટલ પ્રોગ્રામ આ UNEP નું પૂરું નામ છે એને નક્કી કર્યું આ સંસ્થાએ નક્કી કર્યું શું નક્કી કર્યું કે 1987 પછીના જે સાધનો હોય અને રેફ્રિજરેટર એસી હોય તો એ ઉપયોગમાં લેવાના પરંતુ આ CFC નું ઉત્પાદન કરવા માટે કઈ સાલ પહેલાના 1986 પહેલાના યાને કે 1985 84 83 82 81 આ બધા જે સાધનો છે એના ઉપયોગ ઉપર ઘટાડો કરો સીમિત કરી દો તો કેવા સાધનો વાપરવાનું કહે છે 1986 પછી બનેલા યાને કે કઈ સાલમાં બનેલા હોય 1987 માં બનેલા હોય અથવા એના પછી કોઈ સંસ્થાએ નક્કી કર્યું યુનાઇટેડ નેશનલ એન્વાયરમેન્ટલ પ્રોગ્રામ આ સંસ્થાએ નક્કી કર્યું અને એને કહ્યું કે 1987 પછીના જે આવા સાધનો બન્યા હોય રેફ્રિજરેટર ને એસી એનો ઉપયોગ કરવો જોઈએ એ પહેલાના જે સાધનો બન્યા હતા એમાં CFC નું ઉત્પાદન એ ઘટાડવા માટેની આ પ્રક્રિયા છે એટલે 1986 પહેલાના જે સાધનો છે એને સીમિત કરી દેવા જોઈએ 86 પહેલાના ખબર પડી ગઈ ને 85 84 83 82 વગેરેમાં પણ કયા સાધનોનો ઉપયોગ કરવો જોઈએ યસ 87 પછીના અથવા તો 86 પછીના સાધનોનો ઉપયોગ કરવો જોઈએ તો ઓઝોન સ્તરના વિઘટનને આપણે અટકાવી શકીશું અને હાલમાં વિશ્વની દરેક કંપનીઓ રેફ્રિજરેટર જે બનાવે છે ને એમાં CFC મુક્ત બનાવે તેવું ફરજિયાત કરવામાં આવ્યું છે એવું ફરજિયાત કરવામાં આવ્યું છે કે CFC ના બદલે એક બીજો એક છે પણ તમારી જાણકારી બહાર છે HFC આવે છે બરોબર છે ક્લોરોફ્લોરોકાર્બનની જગ્યાએ HFC 1, 2, 3 એ વપરાય છે પણ તમારી જાણકારી માટે છે આવતા વર્ષે તમે 11 સાયન્સમાં એડમિશન લેશો તો એની જગ્યાએ આવશે બરોબર ક્લોરોફ્લોરોકાર્બનનું એ પર્યાવરણમાં ઓઝોનને નુકસાન કરે છે એટલે સૌથી બેસ્ટ એ HFC તો શું પ્રશ્ન થાય સર શું આ HFC એ નુકસાન નહીં કરે પર્યાવરણ એ પણ કરે છે પણ માનો કે CFC 80% નુકસાન કરતો હોય તો આ 40% કરે અથવા તો 30% નુકસાન કરતું હોય બરોબર આ તો મેં મારી રીતે ધારણા મૂકી છો પણ નુકસાન તો એ કરે છે ઓકે
બીજું દરેક વિદ્યાર્થી મિત્રો બરાબર બેસીને અભ્યાસ કરો, સુતા સુતા નહીં. બરોબર છે, આ કઈ સાંભળવાની વસ્તુ નથી, તમે સુતા સુતા સાંભળી શકો. બરોબર, પેમ્પલેટ ની અંદર તમે વ્યવસ્થિત જુઓ, બેસો, વ્યવસ્થિત ટટાર બેસો. બરોબર, અને કેટલાક એવા વિદ્યાર્થીઓ છે કે જે આપણને એમ લાગે કોલી ભેંનો પાણીમાં આલોટતી હોય એમ લાગે છે, આમ સમજે છે. એની જેમ આપણે ઓલો હાથીનું મદનિયું આટા મારતો હોય, ખબર ને, હું ઘણી વાર કહેતો હોય, એની જેમ સોફા ઉપર ને સેટી ઉપર જ્યાં લાગે આવે ત્યાં બધા આલોટે છે. બરોબર છે, હા. પછી એને આપણે એમ ન કે ભાઈ તું પાઇટ માંથી બહાર નીકળતો, ઘણા કેમ કે પાઇટ શું કહેવાય, પાણીનો જે ભૂ નો ભરેલો ને પાઇટ કહેવાય. પછી કઈ ભેંને ખબર ન પડે બહાર આવું ન આવું. હા, તો કેવું બધાને હસવું આવે, જો તો બધાની 32 તરત મડી ખોલવા. હા, એટલે થોડું આમ જો ભણવા બેઠો તો આમ થોડુંક આમ સ્ફૂર્તિ હોવી જોઈએ, થોડુંક વ્યવસ્થિત રીતે આપણને એમ લાગવું જોઈએ. ઓકે, ગુડ. ચાલો, તો આ તમને મેં કાલે જે હોમવર્કમાં આપેલો હતો પ્રશ્ન એની આપણે ચર્ચા કરી. ઓકે, ચાલો ફરી પાછો આપણો પ્રશ્ન રિવિઝન સ્વરૂપે આવે છે. ઓઝોન એટલે શું? બરોબર છે, ઓઝોન એટલે શું? તો ઓઝોન એટલે બીજું કઈ નથી કે પારજામલી કિરણો જે ઓક્સિજન અણુનું સ્વતંત્ર ઓક્સિજન પરમાણુમાં શું કરે છે, વિઘટન. અહીંયા જો આરયુ ઓક્સિજન નો અણુ ઉપરથી પારજામલી કિરણો આવ્યા, એને સ્વતંત્ર ઓક્સિજનમાં શું કરે છે, વિઘટન કરે છે. ઓકે, આ તમને ખ્યાલ છે, આપણે ઓઝોન નું નિર્માણમાં ભણી ગયા. અને આ વિઘટિત સ્વતંત્ર ઓક્સિજન પરમાણુ આ જે છે ને, આ ઓક્સિજન પરમાણુ એ વાતાવરણમાંના ઓક્સિજન સાથે પ્રક્રિયા કરીને ઓઝોન નું શું કરે છે, નિર્માણ. અને ઓઝોન બીનો એમ કહેવાય. ચાલે, એવો તો આ સ્વતંત્ર ઓક્સિજન પરમાણુ છે, આર્યો આ ઓક્સિજન પરમાણુ, અને ઓક્સિજનના અણુ સાથે, આર્યો ઓક્સિજનના અણુ એની સાથે પ્રક્રિયા કરે ઓઝોનનું શું કરે છે, નિર્માણ. હવે આપણને કોઈ પૂછે ઓઝોન કઈ રીતે બને, તો આપણે તરત કહીશું વાતાવરણમાં રહેલા ઓક્સિજન પર સૂર્યપ્રકાશમાંથી આવતા કિરણો, એના પર અલ્ટ્રાવાયોલેટ પડે છે ત્યારે બે નવજાત ઓક્સિજન પરમાણુ, આ એક અને બે છૂટા પડે. આ નવજાત ઓક્સિજન પરમાણુ એ ઓક્સિજન ડાયોક્સિજન સાથે અથવા ઓક્સિજનના અણુ સાથે પ્રક્રિયા કરીને ઓઝોનનું નિર્માણ કરે છે, જેને ઓઝોન સ્તર કહે છે. ચાલો, ઓઝોન નિવસન તંત્ર પર થતી અસર, ઓઝોનની નિવસન તંત્ર પર શું અસર થાય, તો કે પહેલું છે નીચલા સ્તરે એટલે કે ભૂમિ સ્તરે ઘાતક વિષ માનવામાં આવે છે. બરોબર છે, તો માનો કે આ આપણી પૃથ્વીની સપાટી, સારું છે ઓઝોન અહીંયા છે, સ્ટ્રેટોસ્ફિયરમાં છે, અહીંયા આપણો ટ્રોપોસ્ફિયર છે, અને આ આપણી પૃથ્વીની સપાટી. સારું છે ઓઝોન અહીંયા નથી, તો જો પૃથ્વીની સપાટી પર ઓઝોન હોય તો ઘાતક માનવામાં આવે છે, જેના કારણે શ્વાસ લેવામાં પણ તકલીફ થાય, માથું પણ દુખે, આવા બધા ઘણા લક્ષણો પણ જોવા મળે છે. બરોબર છે, તો ઓઝોન એ ઘાતક છે. તો જો પહેલું કીધું, જો ઓઝોનની કોઈ નિવસન તંત્ર પર અસર થતી હોય તો ઘાતક છે, જયારે તે ઉપલા સ્તરે છે એટલે કે ક્યાં છે, જો લીધું ને, સ્ટ્રેટોસ્ફિયરમાં છે, તો મનુષ્ય માટે ફાયદા, કારણ કે આપણે ક્યાં વસીએ છીએ, પૃથ્વીની સપાટી પર. તો પહેલું આવરણ કયું છે, ટ્રોપોસ્ફિયર, બીજું આવરણ કયું છે, સ્ટ્રેટોસ, એમાં ઓઝોન આવેલો છે. અને એ ત્યાં ઓઝોન આવેલો છે એટલે આપણા માટે ફાયદાકારક છે. શા માટે, તો કે તમને ખબર છે અહીં આપણે સૂર્ય દાદા છે, તો સૂર્યમાંથી આવતા યુવી કિરણોને ઓઝોન શું કરે છે, યસ, શોષી લે છે. એટલે પૃથ્વીની સપાટી પર નથી એટલે નિવસન તંત્રને કેવું છે, ફાયદાકારક છે. એટલે સ્ટ્રેટોસ્ફિયરમાં છે એટલે ફાયદાકારક છે, જો ત્યાં હોત તો ઘાતક હોત. બરોબર છે, એટલે બરાબર સમજ્યા ને તમે. ઓકે, તો સૂર્યમાંથી આવતા પારજામલી કિરણોને પૃથ્વી સુધી પહોંચતા રોકે છે, અને મનુષ્યને કેવા કેવા રોગ સામે, ત્વચાનું કેન્સર અને આંખને લગતી સમસ્યાઓ સામે રક્ષણ આવે. તો તમને પ્રશ્ન, સર આ તો એના જ પ્રશ્નો પાછા આવે છે, તો મેં તમને કહ્યું જ તું ને, આ બધા ચોપડીના સ્વાધ્યાયના પ્રશ્નો છે, આપણે રિવિઝન છે, બધું એનું એ જ છે. અને આ જે ઓઝોન સ્તર છે એ પારજામલી કિરણો પૃથ્વી પર સજીવોનું શું કરે છે, રક્ષણ કરવામાં ખૂબ જ અગત્યનો ભાગ ભજવે. આમ ઓઝોન સ્તર એ નિવસન તંત્ર સાથે સંકળાયેલા સજીવ પર અસર વર્તાવે છે. બરોબર છે, એટલે એ આપણા માટે ઘાતક છે, પણ છે ક્યાં, ઉપરના આવરણમાં, એટલે આપણને કોઈ ચિંતાનો વિષય છે નહીં. બરોબર છે, એનો મતલબ એવો છે, હવા કરતા એ કેવો છે, હલકો છે, એટલે ઉપરના ભાગમાં આવેલો છે. બરોબર છે, એટલે મનુષ્ય ઉપર એની બહુ અસર થતી નથી. કોની, ઓઝોનની. તો ઓઝોન ફાયદાકારક કે નુકસાનકારક, તો પૃથ્વીની સપાટી પર હોય તો યસ, તો ઘાતક છે, આપણી આજુબાજુ વધતો, પણ એ ક્યાં છે, ટ્રોપોસ્ફિયર, અને એની ઉપર સ્ટ્રેટોસ્ફિયરમાં છે, એટલે માનવ માટે ફાયદાકારક. શા માટે, તો કે સૂર્યમાંથી આવતા અલ્ટ્રાવાયોલેટ કિરણોને તે શોષી લે છે, અને માનવ જાતને, સૂક્ષ્મ સજીવોને રક્ષણ આપે છે. શેના સામે, રોગો સામે. ઓકે, ચાલો, એવો 30મો પ્રશ્ન છે. હવે બધા એના જ પ્રશ્નો છે,
આ છેલ્લો પ્રશ્ન છે આપણો એનો. ચાલો પુસ્તકાલય, ઇન્ટરનેટ, સમાચાર પત્રો આ બધાની તમે જાણકારી મેળવો છો, તેમાં ઓઝોનના સ્તરના વિઘટન માટે જવાબદાર કોણ છે? જવાબદાર છે તમે, પહેલું છે હા, જો ક્લોરોફ્લોરોકાર્બન રેફ્રિજરેટરમાં વપરાય, હાઇડ્રોફ્લોરોકાર્બન જો બધાના નામ HFC મેં તમને કીધું હતું ને, બરોબર છે, હાઇડ્રો બ્રોમો ક્લોરોકાર્બન મિથાઇલ બ્રોમાઇડ, બરોબર, કાર્બન ટેટ્રાક્લોરાઇડ CCl4 મિથાઇલ ક્લોરોફોર્મ જોડીઓ, આ બધા, આ બધા હેલોન્સ, આ બધા એ ઓઝોનના સ્તર માટેના વિઘટન માટેના રસાયણો જવાબદાર છે, બરોબર. એમાંથી તમારે પૂછે તો બે ત્રણ, બે માર્કમાં પૂછે તમારે ચાર રસાયણોના નામ લખવાના, બરોબર છે, આ તમારે યાદ રાખવાના છે. એક માર્કની અંદર તમને પ્રશ્ન પૂછે કે ઓઝોનના વિઘટન માટે મેઇન પરિબળ કયું છે, તો બોલો કોણ લખશો? યસ, પહેલું છે તે CFC ક્લોરોફ્લોરોકાર્બન, રેફ્રિજરેટરના એસીમાં ભરવામાં આવે ઠંડક ઉત્પન્ન કરવા માટે, એ વાતાવરણમાં લીકેજ થાય અને ઓઝોન, એવું કહેવાય છે. પહેલે વહેલું ઓઝોનનું ગાબડું તમારી જાણકારી માટે કહી દો, વૈજ્ઞાનિકોને 1980 જોવા મળ્યું. કઈ સાલમાં? 1980 અંદર. અને ત્યારથી વૈજ્ઞાનિકોને એ ચિંતાનો વિષય છે, કેમ ઓઝોનના ગાબડા પડે તો ઓઝોનના ગાબડામાંનો કંઈથી પડી જાય તો સૂર્યમાંથી આવતા કિરણો સીધા જ પૃથ્વી પર આવે છે, અને પૃથ્વી પર આવે એટલે તમને ખ્યાલ આવી ગયો કે આજે પૃથ્વી પર જો કેન્સરનું પ્રમાણ વધી રહ્યું છે, આંખોના પ્રોબ્લેમ આવી રહ્યા છે, એનું મેઇન કારણ આ છે, ઓઝોનના ગાબડા પડે છે ને મિત્રો, એના કારણે છે. અને એના માટે ઓઝોનના ગાબડા પડવા માટે જવાબદાર કોણ? પછી એમ ન કહેતા CFC છે, આપણે પોતે જ છીએ. ઠંડક ઉત્પન્ન કરવા માટે રેફ્રિજરેટર અને એસી નો ઉપયોગ ઘટાડવો હિતાવહ છે. ઓકે, ચાલો ત્યાર પછીનો બી પ્રશ્ન છે, જાણકારી મેળવો કે પદાર્થોનું ઉત્પાદન તેમજ ઉત્સર્જનનો નિયમન સંબંધી કાયદો ઓઝોન વિઘટનને ઓછો કરવામાં કેટલો સફળ રહ્યો છે? શું છેલ્લા કેટલાક વર્ષોમાં ઓઝોનના આકાર અને કદમાં કોઈ પરિવર્તન આવ્યું છે? તો એના માટે છે, જુઓ કે ઉપરોક્ત જે પ્રોસેસ છે, ઉત્સર્જનનું નિયમન સંબંધી કાયદાઓ ઓઝોનના વિઘટનને ઓછા કરવામાં ઘણે અંશે સફળતા અપાવી છે. દાખલા તરીકે મેં તમને કીધું CFC ના બદલે કયો વાયુ ભરવામાં આવે? HFC, બરોબર છે, જે પર્યાવરણને નુકસાન તો કરે જ છે, પણ CFC કરતા કેવો? ઓછો નુકસાન કરે છે. કેવો નુકસાન કરે છે? ઓછું નુકસાન કરે છે. તો આ પહેલા કાયદાઓને એટલે આપણને સફળતા મળે, બોલો મળે કે ના મળે? હા, પહેલી સફળતા, આ તમારે યાદ રાખવું, HFC તમારે ક્યાંય લખવાની જરૂર નથી, આ તમારી જાણકારી માટે. બીજું, તો આવા સમયે છેલ્લા કેટલાક વર્ષોમાં એ ઘટાડાનું સ્વરૂપે પરિવર્તન આપણે લાવ્યા છે, અને મેં તમને એનું ઉદાહરણ આપ્યું. ઓકે, તો આ રીતે અહીંયા ઓઝોન નો ટોપિક આપણો પૂરો થાય છે. આપણે બે ટોપિક ભણવાના છે આ પ્રકરણની અંદર, એક ઓઝોન અને બીજો છે કચરો. ચાલો, કચરો કોને કહેવાય? બીજો ટોપિક અહીંથી ચાલુ થાય, કચરો એટલે શું? આપણા દ્વારા દિવસ દરમિયાન કયો કચરો નિર્માણ પામે છે તે જણાવો. એકદમ સહેલા પ્રશ્નો છે આ બધા. તો પહેલું છે કચરોની વ્યાખ્યા, કચરો એટલે શું, બરોબર, કચરાની વ્યાખ્યા. તો કે અનૈચ્છિક, જો પહેલું છે અનૈચ્છિક નો મતલબ શું થાય? આપણી ઈચ્છા મુજબ ઉત્પન્ન થતો ન હોય તે, આપણી ઈચ્છા મુજબ ઉત્પન્ન ન થતો હોય તે, તો એને શું કહેવાય? અનૈચ્છિક, બરોબર છે. તમને ખ્યાલ છે બાયોલોજીમાં બે શબ્દો આવ્યા છે, ઐચ્છિક અને અનૈચ્છિક, આવ્યા છે ઐચ્છિક અને અનૈચ્છિક. અનૈચ્છિક મતલબ હૃદયને તમે એમ કહો, ચાલ હૃદય 10 મિનિટ માટે બંધ થઈ જાય, ના થાય, એ અનૈચ્છિક છે. તો સીધા આપણે સ્વર્ગમાં આવીએ છીએ અપ્સરા સાથે ડાન્સ કરવા માટે, વહે જાય ને, હા, ત્યાં તો અપ્સરાઓ છે ને, અપ્સરાઓ માટે એવું કઈ છે ન, બરોબર છે, અનૈચ્છિક છે. પણ તમને મચ્છર કવડે તો તમે તરત જ તમારી ઈચ્છા પ્રમાણે તમારો હાથ ત્યાં લઈ જાવ, ઐચ્છિક, બરોબર છે, તમારી ઈચ્છા પ્રમાણે તમે ધગધગતા કોલસા પર તમે પગ મૂકો છો, નહીં, ઐચ્છિક છે, આ અનૈચ્છિક છે, બરોબર છે. ચાલો બીજું એક ઉદાહરણ અનૈચ્છિક નું આપો, રાત્રે સરસ મજાનું તમે ભોજન જમીન સુવાની કોશિશ કરો છો, તો રાત્રે એમ કહીજો, ભાઈ આ હવા સુધી પાચન થતું ને ઓજરીમાં, થાય નહીં, તો ચાલુ જ રહે, અનૈચ્છિક છે, બરોબર છે. એમ આપણી ઈચ્છા મુજબ ઉત્પન્ન ન થતો હોય, બરોબર છે, તો એને શું કહેવાય? એ કચરો. આપણી ઈચ્છા અનુસાર ઉત્પન્ન થઈ જાય તો નકામો જ કચરો કહેવાય ને. બીજું છે બિનઉપયોગી, તો પહેલું અનૈચ્છિક અને બીજું બિનઉપયોગી.
કે જે આપણા માટે ઉપયોગી નથી. બિન ઉપયોગી કોને કહેવાય? જે આપણા માટે ઉપયોગી નથી તેવા વસ્તુઓ કે ઘર વપરાશની નકામી ચીજ વસ્તુને હવે શું કહેવાય? બોલો, કહેવાય શું? કહેવાય કચરો કહેવાય. તો કચરાની વ્યાખ્યા શું? શોર્ટ એન્ડ સ્વીટ, અનૈચ્છિક અને બિન ઉપયોગી વસ્તુઓ કે ઘર વપરાશની નકામી ચીજ વસ્તુઓને કચરો કહે છે. તો અનૈચ્છિક મતલબ આપણે ઈચ્છા મુજબ ઉત્પન્ન ન થતો હોય તે, અને બિન ઉપયોગી એટલે જે આપણા માટે ઉપયોગી નથી. તો આવી ઘરની જે ચીજ વસ્તુઓ છે, ઘર વપરાશની જે નકામી ચીજ વસ્તુઓ છે એને કચરો કહેવાય. તો આવી અનૈચ્છિક કચરાઓના નામ આપો જી. ચાલો, તો પહેલું છે દૂધની ખાલી થેલીઓ, આપણે દૂધની બોટલી ખાલી કરીએ છીએ. બીજું, દવાની ખાલી શીશીઓ, વાસી ખોરાક. વાસી ખોરાક એટલે ખબર પડે ને, રાખી મૂકેલો હોય તે. પ્લાસ્ટિકની બોટલો, આપણે પાણીની બોટલો જે પીને ફેંકી દઈએ છીએ તે. ચાનો ઉપયોગ કરેલા પાન, દવાની ખાલી સ્ટ્રીપ્સ, જૂના ફાટેલા કપડાં, આ બધા કચરા જ છે. પાવર સેલ, આપણે ઉપયોગ થઈ ગયા હોય તે ફેંકી દઈએ છીએ. બેટરીઓ, આ બધા નકામા પદાર્થ છે જે આપણા માટે અનૈચ્છિક છે, બિન ઉપયોગી છે. તેલના ખાલી ડબ્બાઓ, શાકભાજીના છોતરાઓ. શાકભાજીના છોતરા એટલે ખબર પડે ને, ઉપરથી આપણે છાલ જે ઉતારી હોય તે. તૂટેલા જૂતા, જૂતા એટલે ખબર પડે ને, બૂટ, શૂઝ. નકામા કાગળ, ફસ્તીના કાગળ. ડિસ્પોઝેબલ વસ્તુઓ, ડિસ્પોઝેબલ ખબર પડે, એક વખત ઉપયોગ કરીને ફેંકી દઈએ છીએ તે. રેઝર, રબર, પેન, યુઝ એન્ડ થ્રો, આ બધી પર્યાવરણ માટે શું છે? કચરો છે. દિન પ્રતિદિન પર્યાવરણની અંદર એનો શું થાય છે? જથ્થો વધે છે, ભરાવો થાય છે, જેને આપણે કચરા તરીકે ઓળખીએ છીએ. ઓકે, ખ્યાલ આવે? બે માર્ક્સની અંદર તમને પ્રશ્ન પૂછે કચરો એટલે શું, અને દિવસ દરમિયાન આપણે ક્યાં ક્યાંથી કચરો પેદા કરીએ છીએ, તો તમને ખ્યાલ આવી ગયો. આવી ગયો? ઓકે, ચાલો. ત્યાર પછી 32મો પ્રશ્ન છે, પ્રવૃત્તિ આપણને સરસ મજાની કરાવે છે. કચરો એકત્રિત, તમે તમારા ઘરેથી કચરો એકત્રિત કરો, ચાલો કરીએ, અને આખા દિવસમાં જે ઉત્પન્ન થયેલો કચરો છે કેવો કેવો? રસોડાનો કચરો હોય, એમાં વાસી ખોરાક ને છોતરા, આ બધું પાન ને દૂધની થેલી, આગળ જે આપણે કીધું બધી, ચામડાના જૂતા વગેરે, તો એને શાળાના બગીચામાં એક ખાડો કરી મૂક દો, દબાવી દો એટલે દાટી દો. તો એવું સ્થાન પ્રાપ્ત ન હોય કે આ કચરાને કોઈ જૂની ડોલમાં અથવા કુંડામાં એકત્રિત કરીને 15 સેન્ટીમીટર જાડા માટીના સ્તરથી ઢાંકી દે. ટૂંકમાં શું કહે છે, એનાથી ફાયદા શું થાય? 15 દિવસ પછી અવલોકન કરો. તો પહેલો ફાયદો કે તે કયા પદાર્થો છે લાંબા સમય પછી પણ અપરિવર્તિત રહ્યા છે, તેનો જવાબ છે. જો અપરિવર્તિત રહ્યા કોણ કોઈ? ચાલો, પ્લાસ્ટિકની થેલીઓ, દૂધની થેલી, શું વિઘટન પામશે? આ ટૂંકમાં તમને એવું કહેવા માંગે છે, જો હું તમને લખીને સમજાવું. માનો કે આપણો રસોડું હોય, તો રસોડામાં ઉત્પન્ન થતો કચરો, બીજું ઔદ્યોગિક એકમોમાં ઉત્પન્ન થતો કચરો, આ બધી જે નકામી વસ્તુઓ છે, આ નકામી વસ્તુઓને એકત્રિત કરવાનું. એકત્રિત કરવી એટલે એને ભેગી કરવાનું. હાલો, બધી વસ્તુ જે ભેગી કરી, માનો કે આપણે આ ટબની અંદર ડસ્ટબિન છે, એમાં બધો કચરો ભેગો કરી દીધો. હવે આ જે તમામ કચરો છે બધો એક સાથે જે છે કચરાનો, હવે આપણે એનું અવલોકન કરવાનું. એને આ પૃથ્વીના પેટાળમાં, માનો કે પૃથ્વીનું સ્તર છે, એમાં ઊંડો ખાડો ખોદીને આ કચરામાં નાખી દો, અને એના પર માટીનું સ્તર નાખી અડાટી દો. અને હવે તમારે 15 દિવસ પછીનું અવલોકન કરવાનું. કેટલા દિવસ પછી? તેમાં કયા કયા પદાર્થનું વિઘટન થયું છે? આપણે ગુજરાતી ભાષામાં કયો કયો પદાર્થ કોહવાઈ ગયો છે, ભળી ગયો છે, તેમાં પહેલું છે કોણ કોણ નહીં કોહવાનું. અપરિવર્તન એટલે એક સ્વરૂપમાંથી બીજા સ્વરૂપમાં પરિવર્તન ન થયું, અપરિવર્તન કહેવાય. તો શું મિત્રો, પ્લાસ્ટિકની થેલીઓ કોઈ દી પરિવર્તન પામે નહીં? હું તમને કહી દઉં મિત્રો, પ્લાસ્ટિકની થેલીઓ તમે પૃથ્વીના પેટાળમાં ઊંડે સુધી, કદાચ 100 ફૂટ સુધી તમે દાટી દો, અને પછી એને તમે 5 વર્ષ પછી પણ ખોદો, તો એ પ્લાસ્ટિકની થેલી એવી ને એવી નીકળશે. બરોબર છે? એવી ને એવી નીકળશે. સમજાય તમને? બરોબર છે? એટલે ખાસ આવી બધી વસ્તુઓને અપરિવર્તનીય કહેવાય. કેવી કહેવાય? અપરિવર્તન. ભાઈ દવાની ખાલી શીશીઓ, એ પણ અપરિવર્તન.
खाली स्ट्रीप्स दवा खाली कागल आए थे पतरा बल्बो पेक वगैरह बधाए अपरिवर्तनीय छे। तो पहला प्रश्न जवाब मिली गयो, ख्याल आए बदा ने, ओके गुड। चलो बीजो छे बी, ते कया पदार्थो जेने स्वरूप के संरचना में परिवर्तन, आ अपरिवर्तित हतुं, हवे परिवर्तन आवे एवुं बोलो। तो एमां जो पहलो छोतरा, मानो के तमे शाकभाजी अहींया जो तमने कीधुं पड़े जेमां के वासी खोराक, तो वासी खोराक ने खाड़ा में डाटो शुं थाय, हड़ी जाय ने, एक स्वरूप मांथी बीजा स्वरूप में रूपांतरण पामे, यानी के शुं बनी जाय, खातर बनी जाय। तो एनुं परिवर्तन थयुं के न थयुं वासी खोराक में। बीजुं छे शाकभाजी ना छल्ला, छल्ला एटले छोतरा, बराबर छे, तो ये छल्ला के छोतरा ना डाटी दियो, पेलो खाड़ा में डाटी दीधा, तो एनुं रूपांतरण थई जाय, यस, एक स्वरूप मांथी बीजा स्वरूप में परिवर्तन थाय छे, थाय छे। त्यार पछी छे पान, नकामा कागळ, जूना फटेला कपड़ा, तूटेला चामड़ाना जूता, आ बधा एवा छे जेनुं एक स्वरूप मांथी बीजा स्वरूप में शुं थाय छे, परिवर्तन थाय छे, बराबर छे, तो परिवर्तन थाय छे, ओके। चलो सी विभाग छे, जे पदार्थोना स्वरूप में समय नी साथे परिवर्तन आवे छे તે પૈકી કયા પદાર્થ, ચાલો સમયની સાથે પરિવર્તન થાય તો એ કોણ કોણ હોય, તો કે વાસી ખોરાક હોય, શાકભાજીના છોતરા હોય, સમયની સાથે પરિવર્તન થાય છે। જ્યારે પ્લાસ્ટિકની થેલીઓ છે, શીશીઓ છે, દવાની ખાલી સ્ટ્રીપ્સ કાગળ છે, આ પરિવર્તન પામતા નથી, એનું વિઘટન થતું નથી। તો આવી રીતે તમને પ્રવૃત્તિ કરાવે છે, અને હવે તમને એના ઉપરથી કહે છે કે કોનું વિઘટન થાય છે અને કોનું વિઘટન થતું નથી। હું એમ કહું પરિવર્તન થાય તો એને આપણે એક શબ્દ આપીએ જૈવ વિઘટન, જૈવ વિઘટન, અને હું એમ કહું પરિવર્તન ન થાય તેનું આપણે નામ આપીએ જૈવ અવિઘટનીય પદાર્થ, જૈવ અવિઘટનીય પદાર્થ। તો એકદમ ટૂંકું ને ટચ કેવું હોય તો સમજી લો કે આપણી પાસે વાસી ખોરાક છે, બરોબર છે, વાસી ખોરાક છે, તો આ જે વાસી ખોરાક અથવા તો આવો જે પદાર્થ છે એ પદાર્થનું કોઈ પ્રક્રિયા દ્વારા, કોઈ પ્રક્રિયા દ્વારા ટૂંકા સમયની અંદર, ટૂંકા સમય દ્વારા અથવા ટૂંકા સમય પછી, ટૂંકા સમય પછી એટલે મતલબ એને લાંબા સમયની જરૂર ન પડે, ટૂંકા સમયની અંદર એક સ્વરૂપમાંથી બીજા સ્વરૂપમાં આ પદાર્થ ફેરવાઈ જાય, બીજા સ્વરૂપમાં પરિવર્તન પામે, અને એમાં કોના દ્વારા, જીવ દ્વારા, એટલે એનું નામ પડ્યું જૈવ વિઘટન। શું નામ પડ્યું? જૈવ વિઘટન। એમાં જીવ પડે, સૂક્ષ્મ જીવો પડે, અને એનું એક સ્વરૂપમાંથી બીજા સ્વરૂપમાં, તો વાસી ખોરાક હોય, પછી આપણે શાકભાજીના છોતરા હોય, બરોબર, શાકભાજીના છોતરા હોય, છલ્લા, છલ્લા કે એનો ઉપરથી ઉતારી છાલ એમનો, તો એ જે પદાર્થો છે આવા પદાર્થો કોઈ યોગ્ય વૈજ્ઞાનિક પ્રક્રિયાઓ દ્વારા ટૂંકા સમય પછી એનું એક સ્વરૂપમાંથી બીજા સ્વરૂપમાં શું થાય, પરિવર્તન થાય, શું થાય, પરિવર્તન થાય, અને એ પરિવર્તન થાય તો તેને કહેવાય જૈવ વિઘટન। તો જે આપણે વ્યાખ્યા આપી, ચલો જૈવ વિઘટન એટલે શું, તો કે જે પદાર્થો જૈવ વૈજ્ઞાનિક પ્રક્રિયાઓ દ્વારા વિઘટન પામે ટૂંકા સમય પછી, લાંબા સમય પછી નહીં, લાંબા સમય પછી નહીં, બરોબર છે, ટૂંકા સમયની અંદર વિઘટન પામતું હોય છે, ભલે આપણે લાંબા સમય પછી લખ્યું છે પણ એ બહુ લાંબો સમય લાગે, દાખલા તરીકે સેન્દ્રીય ખાતર બનતું હોય એને પાછો વધારે સમય લાગે, તો એ ઘટકોમાં ફેરવાઈ જાય તો એને જૈવ વિઘટનીય પદાર્થો કહે છે। તો તમને પ્રશ્ન થાય કે સર સેન્દ્રીય ખાતર તમે બોલે એ શું છે, તો આપણે ખબર ને ગામડે છાણ ને ઘાટો રગડો ને પેશાબ ને બધું પ્રાણીઓના મળમૂત્ર ને બધું હોય, એનાથી કચરાનું શું થાય, કોહવાણ થાય, એ તાત્કાલિક ન થાય, એ લાંબા ગાળે થાય, બરોબર છે, તો એ બધું જૈવ વિઘટનીય કચરો કહેવાય। ત્યાર પછીનું બીજું છે જૈવ વિઘટન પદાર્થોના ઉદાહરણ, ફળ ફળાદિ છે, શાકભાજીની છાલ, એઠવાડ એટલે વાસી ખોરાક, કયો ખોરાક, વાસી ખોરાક આપણો કહીને પછી આપણે ફેંકી દઈએ છીએ એઠવાડ, આ બધું એ આપણો જૈવ વિઘટનીય, જેનું જીવ દ્વારા એક સ્વરૂપમાંથી બીજા સ્વરૂપમાં રૂપાંતરણ થતું આપણને જોવા મળે છે। ચલો 34મો પ્રશ્ન છે આપણો જૈવ અવિઘટન, જો તમને જૈવ વિઘટન પદાર્થની વ્યાખ્યા સમજાણી હોય તો તમને જૈવ અવિઘટનીય પદાર્થની વ્યાખ્યા આવડે। તો જૈવ અવિઘટનીય એટલે શું, તેનો ટૂંકા સમય પછી કે લાંબા સમય પછી સાદા ઘટકોમાં રૂપાંતર, ઓલામાં પરિવર્તન થતું, આમાં પરિવર્તન થાય જ નહીં, દાખલા તરીકે કેવું, તમે કાચ છે, કાચને પૃથ્વીના પેટર્નમાં ઊંડે સુધી દાટી દો, એનું એક સ્વરૂપમાંથી બીજા સ્વરૂપમાં રૂપાંતરણ થાય, બોલો હા કે ના,
ન થાય ને માથું ધલાવો થાય યસ ના થાય ને બરોબર છે ય તો એને શું કહેવાય એક સ્વરૂપમાંથી બીજા સ્વરૂપમાં એનું પરિવર્તન થતું નથી તો એને કહેવાય જૈવ અવિઘટનીય શું એમાં સૂક્ષ્મ જીવો પડશે સૂક્ષ્મ જીવો દ્વારા કાચનું બીજા સ્વરૂપમાં રૂપાંતરણ થશે નહીં થાય એને શું કહેવાય જૈવ અવિઘટન બીજું છે પ્લાસ્ટિકની થેલી હમણાં જ વાત કરી પોલિથીન પોલિથીન એટલે પ્લાસ્ટિકો આપણે જે છાશ ને દૂધની જે થેલીઓ ને પોલિથીન કહેવાય આપણે જબલા વસ્તુ પેક કરીને લાવીએ છીએ પોલિથીન કહેવાય બરોબર છે ધાતુ બધીને તમે પૃથ્વીના પેટરમાં ઊંડે સુધી દાટી દો ખાડો કરીને એવી ને એવી આપણને પ્રાપ્ત થાય એટલે એનું જીવ દ્વારા વિઘટન થતું નથી એટલે એને કહેવાય જૈવ અવિઘટનીય તો ટૂંકું ને ટચ જેનું જીવ દ્વારા વિઘટન થાય ને જૈવ વિઘટન કહેવાય અને જેનું જીવ દ્વારા વિઘટન ન થાય ને જૈવ અવિઘટનીય પદાર્થ કહે છે અને ઉદાહરણ આપો તો હવે તમને બે માર્કનો પ્રશ્ન પૂછે જૈવ વિઘટન અને જૈવ અવિઘટનીય પદાર્થ એટલે શું તેના ઉદાહરણો આપો બરોબર છે બે માર્કમાં અથવા તો ત્રણ માર્કમાં પ્રશ્ન પૂછી શકે તો તમારે એના ઉદાહરણો લખવાના હવે જે આપણું પ્રકરણ છે એમાં બસ આના આજ ભાગનું પાછું રિવિઝન કરતું જવાનું અત્યાર સુધીના કચરા વિશે તમે જે ભણ્યા ને એનું પાછું રિવિઝન કરતું જવાનું તો જો પહેલું છે 35મો પ્રશ્ન શા માટે કેટલાક પદાર્થ જૈવ વિઘટનીય હોય છે અને કેટલાક અજૈવ તો તમને ખબર પડી ગઈ તો આ શાકભાજી ફળ ફળાદી શું સારી રે માનો કે આજે આપણે કોઈ બનાના લઈએ એવા સફરજન લઈએ એવા ચીકુ લઈએ એવા તો ફળ ફળાદી કેટલા દિવસ સારી બે દિવસ ત્રણ દિવસ તેનું વિઘટન થઈ જાય ને એમાં જો સૂક્ષ્મ જીવો પડી જાય દાખલા તરીકે ચીકુ હોય ચીકુ તમે વધી વધીને બે કે ત્રણ દિવસ પાકી ગયા પછી હે સફરજન તો કદાચ 8 દિવસ કે 10 દિવસ સારું રહે પણ એ ફળ ફળાદી લાંબા સમય સુધી સારી રહેતી નથી તો એ જૈવ વિઘટનીય છે એઠવાડ તમે જુઓ આજે તમે એક દિવસ તમે કચરો એઠવાડનો ફેંકવા ન જાઓ તો બીજે દિવસે તમે બાલ્કનીમાં જઈ શકો નહીં હે ના દબાવીને પાછું ઓહો મમ્મી આ કચરો તો કાલ નાખવાને જ ગઈ હે તરત નાક દબાવો છો ને માસ્ક પહેર્યું એમ લાગે હે કારણ કે એ જૈવ વિઘટનીય થઈ તમે પાસ ન લઈ શકો એમને કોરોના મરી જાય ત્યાં પાછળ બાલ્કનીમાં કચરો પડ્યો નાખી આવો પાછળની રૂમમાં વાસ આવે છે એટલે આ બધા એક નિરંતર કચરાને સતત દૂર કરતો રહેવો પડે છે તો એ પ્રયોગમાં કે જૈવ વિઘટન છે એનું એક ઘટકમાંથી સાદા ઘટકોમાં શું થાય છે રૂપાંતરણ આવા પદાર્થોને તમને થાય સર આ તો આગળ તમે આપણે વ્યાખ્યા સમજાવી ઇનુઈ છે ને એની જ વ્યાખ્યા છે કોઈ ફરક નથી ઓકે એવી જ વ્યાખ્યા પાછી બીજી નીચે છે કોની જૈવ અવિઘટની જો અહીંથી પાછું એ ચાલુ થાય કેવા કેવા પદાર્થ કાચ પ્લાસ્ટિક પોલિથીન ધાતુઓ આ બધાને તમે દાટી દો જમીનમાં તો જૈવ વૈજ્ઞાનિક પ્રક્રિયાઓથી ટૂંકમાં જીવ દ્વારા એનું વિઘટન થશે નહીં જૈવિક વિઘટન શક્ય નથી યાની કે એક સ્વરૂપમાંથી બીજા સ્વરૂપમાં એનું રૂપાંતરણ શક્ય નથી તો એને કહેવાય જૈવ અવિઘટનીય છે તેમ કહી શકાય એવું કહી દઉં આપણે એમ કહી શકાય ઓકે ચાલો તો આ પ્રશ્ન તમને ખ્યાલ આવી બે જે ઉપરની વ્યાખ્યા હતી તમારા પેજ નંબર 265 જે આપણે તમારો ચોપડીના સ્વાધ્યાયનો પ્રશ્ન ક્વેશ્ચન 1 છે હવે 36મો જો 36મો પ્રશ્ન પેજ નંબર 262 એમાં જ છે ક્વેશ્ચન 2 કરીને દેખાય છે તમને દેખાય છે ઓકે એવી બે રીતો દર શાવ જેમાં જૈવ વિઘટન આ બધે આની આ જ વાતો કરવાના છે તો જેમાં પહેલું છે ઝેરીલા પદાર્થ દુર્ગંધમય વાયુઓ પર્યાવરણને શું કરે છે નુકસાન મેં હમણાં તમને કીધું કે વાસી ખોરાક હોય તેમાં ઝેરી દુર્ગંધ મારતી વાસ આવે કે ન આવે આ પહેલી વસ્તુ બીજું એમાં મચ્છર પડે માખી આવે કીડા પડે ફેલાય જે શ્વાસ માટે પર્યાવરણને નુકસાન પહોંચાડે વિવિધ રોગો ઉત્પન્ન કરે બીજો ટોપિક રહી ગયો ઓક્સિજનની અછત સર્જાતા સૂક્ષ્મ જીવો નાશ પામે છે તેના દ્વારા બરોબર કારણ કે ઓક્સિજન વધારે સૂક્ષ્મ જીવો વાપરી નાખે એટલે ઓક્સિજન વપરાય જાય બરોબર ચોથું છે જળ પ્રદૂષણ ફેલાવે આ બધું જાય ક્યાં પાણીમાં જાય પાણીમાં પણ જળ પ્રદૂષણ થાય બીજું છે પાંચમું અને તેનું વિઘટન થાય ઉત્પન્ન થતા સરળ પદાર્થો પર્યાવરણમાં મુક્ત થાય છે અને સજીવોનું જીવન ટકાવવા માટે મુશ્કેલી બને છે તો આ બધા એના વિવિધ ઉદાહરણો છે ઓકે ચાલો ત્યાર પછી છે પ્રશ્ન નંબર 37 બરોબર છે પ્રશ્ન નંબર 37 જો એની જ વાતો છે જૈવ વિઘટનીય હોય તો શું તેની આસપાસ પર્યાવરણ પર કોઈની અસર નહીં થાય
तो जैव विघटन पर्यावरण पर एटलू बधुं असर करतुं नथी। कारण बोलो एक स्वरूप माथी बीजा स्वरूप मां शुं थाय छे, जैव विघटन कचरा नुं शुं थाय छे, रूपांतरण थाय छे। दाखला तरीके तमे वासी खोराक छे, शाकभाजी ना छोतरा छे, तो एनो एक स्वरूप माथी बीजा स्वरूप मां शुं थई गयुं? रूपांतरण। शुं पर्यावरण पर पृथ्वी पर एनो कचरो पैदा करशे? नहीं। एक बे दिवस वास आवशे, पछी हड़ी जशे, अने पृथ्वीनी सपाटी पर शुं थाय, स्तर मां शुं थाय, लेयर मां, लेयर एटले स्तर, ए भळी जशे, अने पछी कचरा स्वरूपे रहेतुं नथी। एटले जो कहे छे के आ जैव विघटनीय जे कचरो छे એ આપણા પર્યાવરણ પર લાંબા સમય સુધી કોઈ અસર કરશે નહીં। કેમ? તો કે વિઘટનથી મુક્ત થયેલો ઝેરી પદાર્થ, દુર્ગંધ, કેટલા દિવસ આવશે દુર્ગંધ? માનો કે કૂતરું મર્યું, તો કૂતરું જૈવ વિઘટન છે, તો 5 દિવસ 7 દિવસ પછી એ કૂતરું સંપૂર્ણપણે કોહવાય જાય, હડી જાય, અને પછી એ નાશ પામી જાય છે, બરોબર છે? એવી જ રીતે બીજું, તેની મદદથી બાયોગેસ પ્લાન્ટ દ્વારા બાયોગેસ ઉત્પન્ન કરી છે। આ બહુ સરસ મજાની વાત કરી, બાયોગેસ પ્લાન્ટ। માનો કે પેલા છાણ છે, પ્રાણીઓના મળમૂત્ર છે, બરોબર, તો આ બધી જે વાસ આવતી હોય ને એના ઊંડા, આપણે અગાઉ બાયોગેસ પ્લાન્ટ હોય એમાં એને નાખી દઈએ, એટલે એનું કોહવાણ થઈ જાય, અને કોહવાણ થઈ જાય એટલે પછી એની વાસ આવતી નથી અને સંપૂર્ણપણે નાશ પામી જાય છે, બરોબર છે? જેના બળતણ તરીકે ઉપયોગ થાય છે, તો બાયોગેસમાં, તો મેં તમને વાત કરી હતી, ચાલો મને કોણ કહેશે બાયોગેસમાં, બાયોગેસનું બીજું નામ ગોબર ગેસ, ગોબર એટલે છાણ, એમાં કયો મુખ્ય ઘટક વાયુ કયો હોય, બોલો તો? તમને એક માર્ક નો પ્રશ્ન પૂછશે, આપણે અગાઉ ભણી ગયા, બાયોગેસ અથવા ગોબર ગેસમાં મુખ્ય ઘટક વાયુ કયો હોય છે, બોલો, બોલો, હું બોલો, યસ, કોણ હોય? મિથેન હોય છે, CH4, બરોબર, એનું રૂપાંતરણ થઈ જાય, અને આ જે મિથેન છે એનો આપણે ઉર્જા મેળવીએ છીએ, આપણે ગેસ તરીકે એનો ઉપયોગ કરીએ છીએ, આપણે ઘરે આવે છે ને એ ગેસ, એટલે અહીંયા કીધું બાયોગેસ, એનો ઉપયોગ થાય છે, બરોબર, અને એમાંથી જે બચ્યું હોય, તો જો બે વસ્તુ થઈ, આ બાયોગેસ માંથી ઉર્જા સ્વરૂપે મિથેન વાયુ આવ્યો, અને બીજું જે પાછળ જે ઘાટો કાળો રગડો વધે ને એને હવે સેન્દ્રીય ખાતર કહેવાય, કયું ખાતર કહેવાય? સેન્દ્રીય ખાતર, અને જેને આપણે એ જમીનની અંદર નાખે છે, જમીનની ફળદ્રુપતામાં શું કરે છે? વધારો કરે છે, બરોબર, એટલે પર્યાવરણને કોઈ પ્રભાવિત કરતું નથી। કેવો કચરો? જૈવ વિઘટનીય હોય તે પર્યાવરણને કોઈ અસર કરતું નથી, પણ જૈવ અવિઘટનીય હોય તો, હવે તમને જવાબ ઓટોમેટિક મળી ગયો, હવે ન સમજાવો તો આવડે કે નહીં, હાથ ઊંચો કરો, તો જૈવ અવિઘટનીય તમને ન સમજાવો તો આવડે કે નહીં, કારણ કે પર્યાવરણને નુકસાન કરશે કે નહીં કરે? યસ, કરશે, ઓકે, સરસ, થેન્ક યુ વિદ્યાર્થી મિત્રો, તમારો ખૂબ ખૂબ આભાર, ઓકે, વેરી ગુડ, સરસ, બધાને સમજાય છે, વેરી ગુડ। તો જો તમને કહે છે કેવા કેવા કચરાઓ જમીનને પ્રદૂષિત કરે છે, તો આપણે વાત કરી ગયા અગાઉ, તો ક્યાં ક્યાં? તો કે રાસાયણિક ખાતરો, જંતુનાશક દવાઓ, આ બધા જૈવ અવિઘટનીય છે। મિત્રો, એક સરસ મજાની તમને એક વાત કરી દઉં, જૈવિક વિશાલનની ઘટના છે મિત્રો। માનો કે કોઈ ખેડૂતે અહીંયા ફળ ફળાદી અથવા તો કોઈ શાકભાજી વાવ્યું, બરોબર છે, શાકભાજી વાવ્યું, માનો કે કોઈ આવું એક રીંગણ છે, અને એ નાનું એવું રીંગણ હતું, તો પહેલા પર એને એક દવાનો છંટકાવ કર્યો, બરોબર, જો આપણે છંટકાવ દવા જંતુનાશકની વાત આવી એટલે વાત કરું છું, બીજું ઈ જમીન ઉપર રાસાયણિક ખાતર નાખશું, યાદ કરો યુરિયા છે, DAP છે, નાખીએ ને આપણે DAP વગેરે વગેરે, તો આપણે નાખીએ છીએ, તો બે વસ્તુ થઈ, એક દવાનો છંટકાવ કર્યો, યુરિયા અને DAP રાસાયણિક ખાતરો નાખ્યું, બરોબર છે, હવે નાનું એવું રીંગણ હતું ને એના પર ખેડૂત મિત્ર ઈયળ જો દવાનો છંટકાવ એક કર્યો, એવો બીજો છંટકાવ કરે, એવો ત્રીજો છંટકાવ, તો દવા 3 જગ્યાએ જાય, એક એ રીંગણ ઉપર જાય, બીજું રીંગણના પાન ઉપર જાય, અને ત્રીજું જમીન ઉપર જાય, તો બોલો દવાનો છંટકાવ કઈ કઈ જગ્યાએ ગયો? એક રીંગણ પર, ધીમે ધીમે રીંગણ મોટું થતું જાય, તો રીંગણ ઉપર પણ દવા પડશે, બીજું એ રીંગણના પાન ઉપર પડશે, એ રીંગણના પાન કોણ ખાય? પ્રાણીઓ ખાય, ત્રીજું આ જમીન ઉપર પડે, તો એ જમીન ઉપર દવા જાય તે ક્યાં જાય? પાણીમાં જાય, તો પાણીનું પ્રદૂષણ થાય, તો 3 પ્રકારે, હવે આ રીંગણ એ ત્યાંથી છૂટીને આપણા ઘરે આવ્યું, આપણા ઘરે આવી ગયું, તો હવે ઘરે આપણી બેન કે મમ્મી કે આપણી પત્ની, જે કઈ પણ હોય, તમારે ના હોય પત્ની, પણ અત્યારે બેન કે મમ્મી તો હોય ને, એ બેન કે મમ્મી શું આ રીંગણને બરાબર ધોશે ખરા? નહીં, તો આ રીંગણ ઉપર કોણ છે? દવા છે, જો જંતુનાશક દવા છે, અને આવી જે જંતુનાશક દવાઓ છે, હવે તમે વિચારો આ પૃથ્વી પર આપણે રહીએ છીએ, તો અહીંયા પહેલું ઉત્પાદક ખાય,
એ ઉત્પાદક ઉપભોક્તા ખાય, બરોબર, ઉપભોક્તા, ઉપભોક્તામાં આપણે આવીએ, પ્રાણીઓ ખાય, પ્રાણીઓમાંથી આપણે એને ખાઈએ, એમાંથી ઉચ્ચ કક્ષાના માંસાહારી ખાય, અને ધીમે ધીમે માનો કે આપણા શરીરમાં આવી તો રીંગણને આપણે શાકભાજી તો વર્ષોથી ખાઈએ છીએ, એ રીંગણ ઉપર રહેલી દવા આપણા શરીરની અંદર કોઈ જગ્યાએ જમા થાય છે અને આપણને શું કરે છે, નુકસાન, જેને જૈવિક વિશાલન કહેવાય. શું કહેવાય? જૈવિક વિશાલન કહેવાય. અને આવી દવાઓ આપણા સમયને આપણા શરીરની અંદર એનું ક્યારેય વિઘટન નથી થતું. જો વિઘટન નથી થતું, જૈવ અવિઘટનીય છે અને આપણા શરીરની અંદર એ સંગ્રહ થયા કરે છે અને આવી દવાઓનો સંગ્રહ થાય, એનું વિઘટન નથી થતું, એટલે આપણને ક્યારેક એ લાંબા ગાળે એમાંથી કેન્સર થાય છે. હવે ખ્યાલ આવ્યો? જો આ બધું આ એના કારણે છે. બધું રાસાયણિક ખાતરો જમીનને પ્રદૂષિત કરે, જો, અને ત્યાર ઉપર એ ક્યાં ગયું? પાણી નદીમાં ગયું. પામીની પાણી આવશે, પાણી નદી તળાવ સરોવરમાં પહોંચે છે અને પાણીનું પ્રદૂષણ વધે છે. એટલે જૈવ અવિઘટનીય પદાર્થો, જંતુનાશકો અને રસાયણો એ આહાર શૃંખલામાં, આ આહાર શૃંખલા કહેવાય. જો મેં કીધું ને, ઉત્પાદકો, ઉપભોક્તાઓ, ઉચ્ચ કક્ષાના માંસાહારીઓ, આ આહાર શૃંખલા. કારણ કે તમે આહાર શૃંખલા વિશે નથી ભણ્યા, કારણ કે 70% અભ્યાસક્રમ આપણે કપાઈ ગયું છે. એટલે આહાર શૃંખલામાં ભળે અને સજીવોને શું કરે છે? નુકસાન કરે છે. એને પ્લાસ્ટિક હોય, પર્યાવરણમાં લાંબા સમય સુધીનું વિઘટન થતું નથી. તો હવે વિચાર કરો, કોણ નુકસાનકારક છે? જૈવ વિઘટન કે જૈવ અવિઘટનીય? બોલો, જૈવ અવિઘટનીય. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો સમય થઈ ગયો છે. ફરી પાછું હું તમને યાદ અપાવું કાલની જેમ. હવે આપણો અહીંયા લેક્ચર 10માનો છે નહીં, હું અહીંથી લીવ મીટિંગ કહું એટલે દરેક વિદ્યાર્થી મિત્રો લીવ થઈ જાય, પણ તમને મારે હોમવર્ક આપવું છે. 39મો પ્રશ્ન, 40મો પ્રશ્ન, આ બધા પ્રશ્નો જે છે, 41, 42, આ બધા જ પ્રશ્નો તમારા કચરાને અનુલક્ષીને છે. તો આશા રાખીએ આપણે નેક્સ્ટ વીકની અંદર આપણે જયારે મળીએ ત્યારે એને બરાબર વાંચજો, જોજો. ચાલો, અહીં આપણો સમય પૂરો થાય છે. આવજો, બાય બાય, સી યુ, જય હિન્દ. ચાલો બધા જ વિદ્યાર્થી મિત્રો એક સાથે લીવ થઈ જાવ જોઈએ. આવજો, બાય.